તમને એમ થશે આ શું પકોડા તો બધાને બનાવતા આવડતા હોય, રોજ આપણે ભજીયા તળતા જ હોઈએ છીએ, એમાં કાંઈ શું નવીન છે? પણ અગેન હું તમને ઓલવેઝ રીટ્રીટ કરું કે દર્શન લીલી કિચનની રેસીપી હંમેશા યુનિક હોય છે. તો ફ્રેન્ડ્સ, આપણે આજે બનાવીશું આલુ પાલક લચ્છા પકોડા. બહુ જ મજા આવશે. નોર્થ ઇન્ડિયામાં ખૂબ જ ફેમસ છે, એકદમ લાઇટ છે. અને ફ્રેન્ડ્સ, તમારી ઘરે અચાનક મહેમાન આવી ચડે તો આ તમે બનાવશો ને તમારી વાવા થઈ જશે લિટરલી. સો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં હું પાલક કાપી લઉં છું. તો આવી રીતે એકસાથે ઝીણી ઝીણી આપણે કાપવાની છે. આ હું મારી સ્ટાઇલથી કાપું છું એવું નથી, આવી સ્ટાઇલ તમે તમારી સ્ટાઇલથી કરી શકો છો કોઈ બી, પણ ઝીણી ઝીણી એકદમ કાપજો. આ ઇઝી પડે જો એકસાથે આવી રીતના પકડી અને આમ કરી દેજો. એકદમ લચ્છા એના કેવા પડે છે, હાથનું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. આંબા કપાઈ જાય પછી આવી રીતના વચ્ચેથી આપણે કટ મારી દઈશું. ઓકે, તો હવે પાલક થઈ ગઈ. હવે આપણે બટેટા જોઈશું. અને નેક્સ્ટ ફ્રેન્ડ્સ, આપણે પોટેટોઝ આપણે એ કરવાના છે, એકદમ મેચ સ્ટિક જેવા નાના નાના કરવાના છે. જો તમને હાથેથી હોય તો હાથેથી, અથવા તમે ખમણી બી શકો છો, પણ પાણી બહુ ન છૂટે એનું ધ્યાન રાખજો. તો આવી રીતના જો પતલા પતલા પહેલાં આવી રીતના ઊભા. ઓકે, અને પછી આવી રીતના બધાને જોઈન્ટ કરી અને એકદમ જો ઝીણા ઝીણા આવી રીતે. સો ફ્રેન્ડ્સ, આવી રીતના જો મેચ સ્ટિક ટાઈપ એકદમ પતલા પતલા આપણે બાકીના બી કાપી લઈશું. આપ જોઈ શકો છો કે આપણા પાલક અને આલુની જે કતરણ હતી એ બે મિક્સ કરી દીધેલી છે મેં. હવે આપણે આમાં મસાલા બધા એડ કરીશું. સો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો હું થોડી કોથમીર એડ કરીશ. ઓપ્શન છે, પણ થોડી કોથમીર અંદર આમાં કુકિંગ વખતે જ મજા આવે છે, તો કોથમીર એડ કરી. હવે ગ્રીન ચીલી, ચોપ કરેલી ગ્રીન ચીલી હું એડ કરું છું. તમારી તીખાસ અનુસાર આપ એડ કરી શકો છો. નેક્સ્ટ બ્લેક પેપર, કાળું મરી, એનો ભૂકો છે ક્રશ કરેલો, એ થોડો એડ કર્યો. અજમો ફ્રેન્ડ્સ ખૂબ જરૂરી, અજવાઈન જગ્યા છે, એને આપણે આવી રીતના હાથમાં આમ રહી અને ક્રશ કરીશું હાથેથી જ આવી રીતના. આ ટેસ્ટમાં બી સારું લાગે છે અને ઓબ્વિયસલી ડાયજેશન માટે ખૂબ જરૂરી છે. અને લાસ્ટ આપણે સોલ્ટ ટુ ટેસ્ટ. ફ્રેન્ડ્સ, આમાં તમે ઇફ યુ વિશ તો તમે રેડ ચીલી પાવડર અને હળદર તમે નાખી શકો છો, પણ હું નેચરલ જ આવી રીતના રાખું છું. તીખાસ તો ઓલરેડી મારી ગ્રીન ચીલીમાંથી અને બ્લેક પેપરમાંથી આવી ગઈ છે, તો લાલ મરચું અને હળદર એ તમારી ઓપ્શનલ છે. હવે ફ્રેન્ડ્સ, આપણે બેસન એડ કરીશું, ચણાનો લોટ. તો થોડો એડ કરી અને આપણે મિક્સ કરીશું. હવે ફ્રેન્ડ્સ, મિક્સ કરીશું. અત્યારે હું કંઈ પાણી કેવું નાખતો નથી, કારણ કે આપણા બટેકામાં અને પાલકમાં થોડું થોડું પાણી હતું જ, એટલે પહેલાં આપણે હાથેથી જ આવી રીતે રફલી મિક્સ કરીશું. સો મિત્રો, થોડો ઉપરથી પાછો થોડો બેસન એડ કર્યો, મિક્સ કરી અને હું ધીમે ધીમે હવે પાણી એડ કરું છું. આપણે વ્યવસ્થિત ફ્રેન્ડ્સ આવી રીતે મિક્સ કરી દઈશું. બેસન તમે ધ્યાન રાખજો નાખવા ઓવર ના થઈ જાય, અદરવાઇઝ એકદમ લોટ જેવા લાગશે. હવે ફ્રેન્ડ્સ, આપણે એક સોડા આમાં નાખીશું. અમુક લોકો સોડા નથી નાખતા, પણ આપણે થોડો સોફ્ટર બને એના માટે હું આ બેકિંગ સોડા અથવા સોડા બાયકાર્બોનેટ જે કે એ નાખું છું. પણ આ લાસ્ટ સ્ટેજ ઉપર જ્યારે આપણે પકોડા બનાવવાના હોય ત્યારે એડ કરવાનું હોય છે. તો આપ જોઈ શકો છો, આપણે આ સોડા ઉપર મેં અત્યારે રાખ્યો છે. હવે તેલ બી મેં ગરમ કરવા મૂકી દીધેલું છે. તેલમાંથી હું 1 ચમચી જેટલું ગરમ તેલ લઈ અને જો આ સોડા છે એની ઉપર જ હું એડ કરું છું આવી રીતે, અને ત્યારબાદ હવે મિક્સ કરી લઈશું. હવે ફ્રેન્ડ્સ, જો તેલ આપણું મીડિયમ થઈ ગયું છે. આપણે આમાં તેલ એકદમ ધીમું બી નથી રાખવાનું, તો તેલ પી જશે, ને એકદમ હાઈ રાખશું તો ઉપરથી બળી જશે, અંદરથી કાચા રહી જશે. તો મીડિયમ રાખજો, આપણે અંદરથી કૂક થવા જોઈએ. તો આવી રીતે હવે મીડિયમ તેલ આવી ગયું છે. હું ચમચીથી જ આવી રીતના એડ કરું છું. તમને હાથેથી ફાવતું હોય તો ઓબ્વિયસલી તમે હાથેથી કરી શકો છો, જો આવી રીતે. તો ફ્રેન્ડ્સ, મારા તેલના ક્વોન્ટિટી પ્રમાણે 4 જેટલા એડ કર્યા અને જે એકદમ મસ્ત ફૂલી ગયા છે. અને મિત્રો, આપને એવું થતું હશે કે શેપ, તો શેપમાં જે ફૂલવડાને જે હોય ને એ ગોટા એ શેપ હોય. પકોડા અને જે લચ્છા પકોડા આપણા છે જે ટાઈપના છે એ ઇવન શેપમાં જ હોય છે, અને મજા ખરેખર એની જ આવે છે.
સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો આપણે એકદમ ગરમા ગરમ લચ્છા પકોડા રેડી છે. અને સાથે સાથે મિત્રો તમને એ બી કહેવાનું રહ્યું કે જો આમાં તમે જોઈ શકો છો, તમને ક્લિયરલી પાલકની ગ્રીનનેસ છે એની છે એ, અને બટેકાની જે પતરી છે એ મીન જે મેચસ્ટિક છે એ બી તમને દેખાય છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે તમે આમાં જો લોટ નથી આવા કે ખાવાની જરાય મજા ન આવે. ખાલી ઉપર કોટિંગ જ થયું છે, ક્રિસ્પી છે, અને તમને જરાય ખાતા ખાતા એવું ચવડ થઈ જાય ને એવું જરાય નહીં લાગે. સો મિત્રો, આપણે એકદમ ગરમા ગરમ અને સુપર ટેસ્ટી પકોડા રેડી છે. અને ઉપરથી સેજ હું જો આ ચાટ મસાલો સ્પ્રિંકલ કરું છું, ઓપ્શનલ છે, પણ એ આખી અલગ મજા જ અલગ આવશે. તમે એકવાર આ વસ્તુ ટ્રાય કરજો, એકદમ લાઇટ જ, ખબર ના પડી જાય કે ચાટ મસાલો નાખ્યો છે. સો ફ્રેન્ડ્સ, આ જુઓ કેટલા સોફ્ટ છે. તમને કદાચ જેવા કડક એકદમ ભાવતા હોય તમે ડબલ ફ્રાય કરી શકો છો, એવો કોઈ આપણે ઇશ્યુ નથી. અને આપણે જો એકદમ તમારી સામે છે, જો લિટરલી રૂની જેવા ખુલ્લા આવી રીતના થઈ ગયા. એટલે તમને જરાય ભારે બી નહીં પડે, કારણ કે આપણે અજમો અને બ્લેક પેપર નાખ્યું છે, કોઈ એવા હેવી મસાલા નથી નાખ્યા, તો તમને એસિડિટી કે એવો ઇશ્યુ નહીં થાય. અને હવે ઓલમોસ્ટ વરસાદની સિઝન, આપણે રેઇન મોન્સૂન સિઝન આવી ગઈ છે, તો ખરેખર બહાર વરસાદ પડતો ને તમે આ ગરમ ગરમ બનાવશો ને, એનાથી હેવન આનાથી બીજું કોઈ નથી. તો ખાસ ફ્રેન્ડ્સ, આ બનાવો, કેવા બની અમને જણાવજો. ચેનલ જોતા રહેજો, અને વિડીયો તમને ગમે તો ડેફિનેટલી લાઇક કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર સાઇનિંગ ઓફ. ગુડ બાય.